હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં. તો આજે આપણે બનાવીશું માટીના પાટિયામાં બિલકુલ નવી જ રીતે સડોવેલું શાક. તો દોસ્તો, આ સડોવેલું શાક સાંભળીને તમને મનમાં પ્રશ્ન થશે કે આ સડોવેલું શાક એટલે શું? તો મિત્રો, આ શાક બનાવવા માટે નથી શાકભાજીને બાફવામાં આવતું કે નથી મસાલાથી વઘાર કરવામાં આવતું, એટલે જ તો આ શાકને સડોવેલું શાક કહેવામાં આવે છે. તો જૂના જમાનામાં જ્યારે કોઈ પણ શાક બનાવતા ત્યારે વઘાર કે તડકો તો મારતા જ નહીં અને વધારાના કોઈ જાતના મસાલા પણ ન નાખતા. તો મિત્રો, આ સડોવેલું શાક જોઈને તમને મોંમાં પાણી આવી જશે એવું બનશે. ખાવામાં સ્વાદિષ્ટ અને બનાવવામાં ખૂબ જ સરળ છે. અને આવી રીતે શાક બનાવવાથી આપણા બધા જ શાકભાજીનો સ્વાદ એમને એમ જળવાઈ રહી છે. અને હા મિત્રો, આ સડોવેલું શાક બનાવવા માટે તમે કોઈ પણ જાતના શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. અને હા મિત્રો, તમને આ અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ બનાવવાનું સડોવેલું શાક. તો મિત્રો, આ બધું શાકભાજી આપણે સારા પાણીથી ધોઈ લઈએ. આપણે શાકભાજી ધોઈ લીધું છે, હવે આપણે આને સુધારી લઈએ. તો આપણે સડોવેલું શાક બનાવવા માટે શાકભાજીના ટુકડા આવી રીતે થોડા નાના નાના કરશું. એક ગાંઠિયા જેટલું લસણ લીધું છે આપણે, હવે આને પીસી લઈએ. શાક બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે લસણવાળું મરચું ખાંડી લઈએ. સાથે ખાવા માટે આપણે લીલા મરચાં લીધા છે દેશી, એને આપણે હવે તળવાના છે. તળવા માટે આપણે જરા જરા કાપા મારી લઈએ. મરચાં તળવા માટે આપણે અડધા ચમચા જેટલું તેલ લીધું છે. તેલ આપણું આવી ગયું છે, તો હવે આપણે મરચાં તળી લઈએ. પણ મરચાંને આપણે એકદમ કાચા પાકા તળવાના છે. આપણે કાચા પાકા મરચાં તળી લીધા છે, હવે આપણે આને કાઢી લઈએ. તળેલા મરચાં ઉપર આપણે થોડું મીઠું અને હિંગ નાખશું. હિંગ અને મીઠાનો ટેસ્ટ એકદમ સારો આવે છે.
તો મિત્રો સૌથી પહેલાં આપણે 2 ચમચા જેટલું તેલ નાખશું, 2 ચમચી ખાંડેલું મરચું નાખશું, 1 ચમચી જેટલી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. તો મિત્રો તમે જોઈ શકો છો આ મેં બધો મસાલો કાચા તેલમાં નાખ્યો છે, તેલ ગરમ તો કર્યું જ નથી. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈએ એટલે મરચાંની ગાંગડી રહે નહીં. મસાલો આપણો મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં શાકભાજી નાખી દઈએ, રીંગણ અને બટાકા, દાણાવાળી વાલોળ, લીલા વટાણા, લીલી તુવેર. હવે લીલી મેથી નાખશું, ટમેટા નાખશું, ખાંડેલું લસણ નાખશું. આ બધું શાકભાજી નાખ્યા પછી હવે આપણે મસાલા હારે મિક્સ કરી લઈએ. જોઈ લો મિત્રો, આ શાક બનાવવાનું હજી બાકી છે તો પણ એમ લાગે કે બનીને તૈયાર થઈ ગયું છે શાક. બિલકુલ દેશી રીતે આપણે આ હળોવેલું શાક બનાવવાનું છે. આ શાકને આપણે વઘાર પણ નથી કરવાનો કે નથી તડકો મારવાનો, એકદમ સાદી રીતે બનાવવાનું છે. આપણું આ શાકભાજી મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચૂલે 10 મિનિટ સુધી આને ચડવા દેવાનું છે. દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં 3 ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી નાખવાથી આપણું શાક તળિયે ચોટે નહીં. હવે બરાબર મિક્સ કરીને ઢાંકીને રાખી દઈએ. મિત્રો તમે જોઈ શકો છો આ માટીના વાસણને. આપણે ગામડાની ભાષામાં આને પાટિયો કહેવાય. કુકર અને તપેલામાં શાક બનાવવા કરતાં આ પાટિયામાં શાક બનાવવાથી શાકનો સ્વાદ 2 ગણો વધી જાય છે. તો મિત્રો આ શાક બનાવવા માટે તમે કોઈ પણ શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. અને તમે એ પણ જોયું છે કે આ શાક બનાવવા માટે આપણે ગરમ મસાલાનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. મિત્રો આપણા દાદા દાદીના સમયમાં ગરમ મસાલા હતા પણ નહીં કે ઉપયોગ પણ ના કરતા. આ સડોવેલા શાક બનાવવાની મેન રીત તમે જોઈ છે. આપણે આ કાચા તેલમાં મસાલા નાખ્યા અને પછી એમાં શાકભાજી મિક્સ કર્યું. પછી આપણે આ શાકને ચૂલે સડવા મૂક્યું, એટલે જ આને સડોવેલું શાક કહેવામાં આવે છે. તો મિત્રો આપણે આ દેશી સડોવેલું શાક, આનો ખૂબ જ ભરપૂર સ્વાદ આવે છે અને તમે પણ ટ્રાય કરજો. તો હવે જોઈ લઈએ આપણું શાક સડી ગયું છે કે નહીં. આપણું આ શાક બિલકુલ સડી ગયું છે. હવે આને ઉતારી લઈએ. શાક આપણું તૈયાર છે. હવે આપણે ઉપરથી દેશી લીલા ધાણા નાખી દઈએ. હળોવેલા શાક આરે ખાવા માટે આપણે એક બાજરાનો રોટલો પણ બનાવશું.
તો મિત્રો આપણો રોટલો એકદમ મસ્ત ફૂલીને ચડી ગયો છે. હવે આપણે એને ઉતારી લઈએ.